જાણો છો? પ્રોટીન, કેલ્શિયમ અને ફાઈબરથી ભરપૂર, મેંગેનીઝ અને પોટેશિયમ જેવા મિનરલ્સથી ભરપૂર એવા ગ્લુટેન ફ્રી અને નેચરલ સ્ટીરોઇડ કે જે આર્થરાઇટિસ અને ગાઉટમાં ખૂબ જ ઉપયોગી છે એવા રાજગરાના લોટની આજે ફરાળી વાનગી બનાવીએ. તો ચાલો રાજગરાનો શીરો કે રાજગરાનો હલવો બનાવીએ. રાજગરાના હલવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. રાજગરાના હલવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સમાં રાજગરાનો લોટ, ઘી, કાજુ, બદામ, કિસમિસ, ખાંડ. સૌપ્રથમ કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે કાજુ, બદામ અને કિસમિસને ઘીમાં સાતળશું. બદામ ને કિસમિસ સતળાઈ ગયા છે. કાજુ, બદામ, કિસમિસ તૈયાર થઈ ગયા છે. હવે જે ઘીમાં આપણે કાજુ અને બદામ શેક્યા હતા એમાં જ આપણે રાજગરાનો લોટ એડ કરી દઈશું. અને તેને ધીમા તાપે શેકશું. થોડું ઘી એડ કરીશું અને તેને મિક્સ કરી દઈશું. જરૂરિયાત મુજબનું જ ઘી લીધું છે. તમે થોડું વધારે લઈ શકો છો. રાજગરાના લોટને સતત હલાવતા રહો, કેમ કે રાજગરાનો લોટ છે જે જલ્દી પડી જશે. ઘણું છૂટું પડવા માંડ્યું છે. શીરો ઓલમોસ્ટ શેકાઈ જવા આવ્યો છે. હવે આપણો રાજગરાનો લોટ શેકાઈ ગયો છે, બ્રાઉન કલર પકડી લીધો છે. તેમાં આપણે ધીરે ધીરે પાણી એડ કરીશું. હવે આમાં આપણે ખાંડ ઉમેરીશું.
જાય છે. આપણું શીરામાં ઘી છૂટું પડી ગયું છે. શીરો આપણો તૈયાર છે.